નમસ્કાર મિત્રો, તોડફોડ વગર વાસ્તુ આજે ગુજરાતમાં અને કાલે અખંડ ભારતમાં આ સંકલ્પ સાથે. મિત્રો, આજનો આ વિડીયો છે એ તમારા માટે ખૂબ જ મહત્ત્વનો છે. મહત્ત્વનો એટલા માટે છે કે તમે તમારા ધંધા વ્યવસાયમાં ઓતપ્રોત હોવો છો. ઘણી વખત ધંધા વ્યવસાયની અંદર નુકસાન સિવાય કંઈ જ મળતું નથી. તો તમારે તમારા બિઝનેસને કઈ રીતે આગળ વધારવો એના માટેનો આ એક સ્પેશિયલ વિડીયો છે મારો. મિત્રો, તમે સવારે ઘરેથી નીકળો છો ત્યારે માત્ર ને માત્ર સુખની અનુભૂતિ થાય આવા જ બધા તમારો વિચારો હોય છે. અને ધંધો વ્યવસાય માટે તમે આખો દિવસ ખૂબ જ મહેનત કરો છો, છતાં પણ મહેનતનું પરિણામ નથી આવતું. તો મિત્રો, તમારું આ જે શરીર છે જે પંચ તત્વનું બનેલું છે, તમારા જન્મના ગ્રહો, તમારું ભવનનું વાસ્તુ એટલે કે 9 ગ્રહો અને માતા પ્રકૃતિનો જો આ પંચતત્વના શરીરને સહયોગ મળશે તો જ તમે હેપીનેસતા અનુભવશો. આ માટેનો આ વિડીયો છે દોસ્તો. તો વાસ્તુ અને જ્યોતિષ બંને જ વસ્તુ જો ભેગી થશે તો જ તમારા ધંધા વ્યવસાયને તમે ટોપ પર લઈ જઈ શકશો. ધંધા વ્યવસાય જો તમારા નથી સારા ચાલતા તો તમે કોઈ પણ જગ્યાએ તમારા જન્મના ગ્રહો કે જન્માક્ષર બતાવવા જાઓ છો, છતાં પણ રિઝલ્ટ નથી મળતું. કોઈ પણ વાસ્તુશાસ્ત્રીને બોલાવી અને તમે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે બધું કરો છો તો પણ તમને રિઝલ્ટ નથી મળતું. આનું કારણ એ જ છે મિત્રો કે આપણું જે આ શરીર છે એ પંચતત્વનું બનેલું છે. આપણા જન્મના ગ્રહો અને માતા પ્રકૃતિ આ બંને આપણા શરીર સાથે કનેક્ટેડ છે. માતા પ્રકૃતિ અને 9 ગ્રહોને જો બેલેન્સ રાખવામાં આવે તો આ પંચતત્વના શરીરને માત્ર ને માત્ર સુખની જ અનુભૂતિ થાય. એનું આજે એક તમને ઉદાહરણ પૂરું પાડવા જઈ રહ્યો છું. મિત્રો, આજથી 2 વર્ષ પહેલાં હું એક પ્રશાંતભાઈ મને મળ્યા અને એમને એની ઈચ્છાઓ મને કહી અને એના વ્યવસાય વિશે મને વાત કરી. એટલે મેં એના જન્માક્ષર જોયા અને એનો જે તે કંઈ વ્યવસાય હતો, જે ફેક્ટરીની અંદર એને ડ્રેસ બનાવવાનો વ્યવસાય છે, જે એની ફેક્ટરી ઉપર પણ મેં વાસ્તુ જોયું તો એમના જન્મના ગ્રહો પણ એને સાથ નહોતા આપતા અને માતા પ્રકૃતિ પણ સહયોગ નહોતા કરતા. ત્યારબાદ મેં એમને જ્યોતિષ અને વાસ્તુ 9 ગ્રહો અને માતા પ્રકૃતિ વિશે ખૂબ જ સારી રીતે બધું સમજાવ્યું અને એમને મારી ઉપર વિશ્વાસ કરી અને ખાલી મને એમને એટલું જ કહ્યું કે પરેશભાઈ, મારો ઘોડો બિઝનેસની અંદર દોડવો જોઈએ. તો આપણે આ પ્રશાંતભાઈ જે છે, જેમનું અત્યારે ખૂબ જ સારું એવું કામકાજ છે ઇન્ડસ્ટ્રીઝમાં, તો પ્રશાંતભાઈને જ પૂછીએ કે ભાઈ મારા આ 2 વર્ષના અનુભવ અને મારી સર્વિસ એમને કેવી લાગી. હા, તો પ્રશાંતભાઈ, આપણે જે 2 વર્ષ થયા એકબીજાની કનેક્ટિવિટી છે અને તમારા જે અનુભવો મારા વિશે કે માતા પ્રકૃતિ કે 9 ગ્રહો વિશે જે થયા છે તેને સત્યતાના ધોરણે શેર કરો એવી હું તમારી પાસે અપેક્ષા રાખું છું. 2 વર્ષ પહેલાં જ્યારે હું પરેશભાઈને મળ્યો હતો તો મારી એક જ ઈચ્છા હતી કે મારો ધંધો એટલો આસમાને ચાલે ને મારા ઘોડા બહુ દોડે. પરેશભાઈની મહેરબાનીથી એમના વાસ્તુ, એમનું જ્યોતિષ એ જે રીતે જોઈ છે એ હિસાબે અત્યારે હું ખૂબ સારી પ્રગતિમાં આગળ વધી રહ્યો છું. અત્યારે 2જું વર્ષ થઈ ગયું છે ને મારા થકી મને જે આગળ હું વધ્યો એના કારણે મેં બીજા 2-4 મારા કન્સલ્ટ કર્યા છે એમના માટે, તે એમને આગળ દોડાવ્યા છે. મિત્રો, આપણો આ જે મનુષ્ય જીવન છે જે પંચતત્વનું બનેલું છે, આપણો જ્યારે જન્મ થયો હોય છે ત્યારે જે આપણી જન્મ કુંડળી છે તે તો એક બ્રહ્માંડનો ફોટોશોટ છે કે આપણે આપણી અધૂરી યાત્રા આગળ ક્યાં અટકાવીને આવેલા હતા. તો એના અનુસંધાને 9 ગ્રહો, માતા પ્રકૃતિ અને આપણું આ પંચતત્વનું શરીર ત્રણે એકબીજા સાથે કનેક્ટેડ છે, જે આપણા બિઝનેસને પણ ખૂબ જ પ્રભાવિત કરે છે, આપણા ભવનને પણ પ્રભાવિત કરે છે. હવે જોઈએ તો આપણું જે આ શરીર છે એમાં ચેતન મન અને અવચેતન મન 2 હોય છે. તો આપણા જ ભવનની અંદર આપણે જે ડેકોરેટ કરેલું છે આપણા ભવનને, એ જ તો છે આપણું અવચેતન મન અને જે માતા પ્રકૃતિ સાથે કનેક્ટેડ છે. અને આપણા જ ભવનની અંદર આ બધા સુખ કે દુઃખની આપણે અનુભૂતિ કરીએ છીએ. અને હું બસ આ જ કરું છું કે કોઈ પણ વ્યક્તિની જન્મ કુંડળી જોઈ
એની ઈચ્છાઓને મેં સાથે લીધી અને એના ભવનને એની ઈચ્છાઓ પ્રમાણે પ્રોગ્રામિંગ કરી અને એને હેપીનેસનો અનુભવ કરાવું છું. આવું જ બધું છે કે જે દક્ષિણ દિશા છે, જે મંગળની દિશા છે, અગ્નિની દિશા છે, તો ત્યાં હું લીલા કલરના ઘાસ ઉપર લાલ કલરના ઘોડા દોડતા હોય તો ત્યાં મંગળ એનો એક્ટિવ થઈ જાય છે. આ જ રીતે પૂર્વ દિશામાં, આ જ રીતે પશ્ચિમ દિશામાં, અને પશ્ચિમ દિશામાં ખાસ વરુણદેવના સ્થાન ઉપર એની જીવનની જે ઈચ્છા હોય આ ઈચ્છાને હું એક્ટિવ કરી દઉં છું અને એની ઈચ્છાઓ બધી પૂર્ણ થાય છે. બીજું કંઈ આમાં છે નહીં, પણ માત્ર ને માત્ર જન્માક્ષર બતાવવાથી આપણું સારું નહીં થાય કે વાસ્તુ બતાવવાથી સારું નહીં થાય. બંનેને જો એક સાથે એડ કરવામાં આવશે તો જ આ પંચતત્વના શરીરની હેપીનેસતા એટલે કે આનંદની અનુભૂતિ થશે. અને આ જ અનુભૂતિ મેં આ પ્રશાંતભાઈને કરાવી છે. અને આ જ પ્રશાંતભાઈ હજી પણ કંઈ બે શબ્દ આપણા વિશે કહી છે. મારું તો દર્શક મિત્રોને એક જ વસ્તુ કહેવું છે કે પરેશભાઈનું જે નોલેજ છે તે ખૂબ જ એટલે ખૂબ જ સારું છે. મારી એવી દરેકને નમ્ર વિનંતી છે કે એકવાર એમની મુલાકાત લો. એમની જે પ્રયોગ મારા વાસ્તુના કર્યા છે એનાથી હું ખૂબ જ ખુશ છું.